हेलो फ्रेंड्स, आज આપણે ડિસ્કસ કરીશું એક્ટિવ ટ્રાન્સપોર્ટ. એક્ટિવ ટ્રાન્સપોર્ટ મેં બે પાર્ટમાં બનાવ્યું છે. એક ફર્સ્ટ પાર્ટમાં આપણે ડિસ્કસ કરીશું પ્રાઇમરી એક્ટિવ ટ્રાન્સપોર્ટ અને સેકન્ડ પાર્ટમાં આપણે ડિસ્કસ કરીશું સેકન્ડરી એક્ટિવ ટ્રાન્સપોર્ટ. તો પહેલાં સમજી લઈએ કે વોટ ઇઝ એક્ટિવ ટ્રાન્સપોર્ટ. સો એક્ટિવ ટ્રાન્સપોર્ટ ઇઝ ધ મૂવમેન્ટ ઓફ અ સબસ્ટન્સ અગેન્સ્ટ અ કેમિકલ ઓર ઇલેક્ટ્રિકલ ઓર ઇલેક્ટ્રોકેમિકલ gradient. It is like a swimming against the water tide in a river, and it is also called as uphill transport. તો મતલબ કે કોઈ પણ સબસ્ટન્સની મૂવમેન્ટ કઈ રીતના કરાવવાની છે, તો અગેન્સ્ટ ધ કેમિકલ ઓર ઇલેક્ટ્રિકલ ઓર ઇલેક્ટ્રોકેમિકલ ગ્રેડિયન્ટ. તો ઇટ ઇઝ લાઈક કેવું છે કે જેમ કે નદીનો પ્રવાહ વહેતો હોય તેની અપોઝમાં તરવું, રાઈટ. તો આમાં કેટલી એનર્જીની જરૂર પડે? સો એક્ટિવ ટ્રાન્સપોર્ટ રિક્વાયર્ડ એનર્જી વિચ ઇઝ ઓબ્ટેન મેઇનલી, અને કઈ રીતના મળે? તો એટીપીની બ્રેકડાઉન કરીને, એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટનું બ્રેકડાઉન કરીને એમાંથી એનર્જી મેળવવામાં આવે અને એક્ટિવલી કોઈ પણ સબસ્ટન્સને મૂવ કરાવવામાં આવે. Now, mechanism of active transport. So when a substance to be transported across the cell membrane comes near the cell, it combines with the carrier protein of the cell membrane and form the substance પ્રોટીન કોમ્પ્લેક્સ. જ્યારે પણ કોઈ પણ સબસ્ટન્સને સેલની અંદર મૂવ કરવાનું હોય તો ફર્સ્ટ ઓફ ઓલ શું થશે? તો એ સબસ્ટન્સ સેલ મેમ્બ્રેન પાસે આવશે. ત્યાં જે કેરિયર પ્રોટીન હોય તેની જોડે કમ્બાઈન થશે અને કમ્બાઈન થઈને શું બનાવશે? તો સબસ્ટન્સ પ્રોટીન કોમ્પ્લેક્સ બનાવશે. નાઉ ધીસ complex move towards the inner surface of the cell membrane. Now the substance is released from the carrier protein, અને એ પછી જે કોમ્પ્લેક્સ છે એ સેલની અંદર ઇનર સરફેસમાં મૂવ થશે અને સબસ્ટન્સ જે છે એ કેરિયર પ્રોટીન પરથી રિલીઝ થઈ જશે અને સેલની અંદર આવી જશે. This same carrier protein move back to the outer surface of the cell membrane to transport another molecules of the substance. પછી જે કેરિયર પ્રોટીન છે તે પાછું ફરીથી સેલ મેમ્બ્રેન પાસે આવી જશે બીજા જે મોલેક્યુલ્સ છે તેને મૂવ કરવા માટે. તો આ રીતના કયા કયા સબસ્ટન્સ છે જે ટ્રાન્સપોર્ટ થાય છે એક્ટિવલી? તો દે આર લાઈક આયોનિક એન્ડ નોન આયોનિક. આયોનિકમાં કયા છે? તો સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમ, હાઇડ્રોજન, ક્લોરાઇડ એન્ડ આયોડાઇડ. જ્યારે નોન આયોનિક ફોર્મમાં કયા સબસ્ટન્સ છે જે એક્ટિવલી ટ્રાન્સપોર્ટ થશે? તો તેમાં આવશે ગ્લુકોઝ, અમાઇનો એસિડ એન્ડ યુરિયા. આ તમને એઝ અ એમસીક્યુ પણ એક્ઝામમાં પૂછાઈ શકે. નાઉ ટાઈપ્સ ઓફ એક્ટિવ ટ્રાન્સપોર્ટ. તો તે કયા છે? પ્રાઇમરી એન્ડ સેકન્ડરી એક્ટિવ ટ્રાન્સપોર્ટ. ફર્સ્ટ ઓફ ઓલ વી વિલ ડિસ્કસ અબાઉટ ધ પ્રાઇમરી એક્ટિવ ટ્રાન્સપોર્ટ. સો પ્રાઇમરી એક્ટિવ ટ્રાન્સપોર્ટ ઇઝ અ ટાઈપ ઓફ ટ્રાન્સપોર્ટ mechanism in which energy is liberated directly from the breakdown of the ATP. જેમાં ડાયરેક્ટલી એનર્જી લેવામાં આવે છે એટીપીનું બ્રેકડાઉન કરીને. અને આવી રીતના કોને મૂવ કરાવવામાં આવશે? સબસ્ટન્સ લાઈક સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમ, હાઇડ્રોજન એન્ડ ક્લોરાઇડ are transported across the cell membrane through primary active transport. તો આપણે ફર્સ્ટ ઓફ ઓલ સમજીએ પ્રાઇમરી એક્ટિવ ટ્રાન્સપોર્ટ ઓફ સોડિયમ એન્ડ પોટેશિયમ. સોડિયમ પોટેશિયમ પંપ. ઇટ ઇઝ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, રાઈટ. અને એક્ઝામમાં આ એઝ અ શોર્ટ નોટ પણ પૂછાઈ શકે. તમને એવી રીતના પણ પૂછાઈ શકે કે એક્સપ્લેન પ્રાઇમરી એક્ટિવ ટ્રાન્સપોર્ટ ઓફ ધ સોડિયમ એન્ડ પોટેશિયમ, અધરવાઇઝ ડિસ્ક્રાઇબ સોડિયમ પોટેશિયમ પંપ, રાઈટ. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે સોડિયમ પોટેશિયમ પંપ કેવો હોય એ સમજીશું. So sodium and potassium ion are transported across the cell membrane by means of common carrier protein called sodium potassium pump. મતલબ સોડિયમ અને પોટેશિયમ જે ટ્રાન્સપોર્ટ થાય છે અક્રોસ ધ સેલ મેમ્બ્રેન એ કોના થ્રુ થાય છે? તો આના થ્રુ. આ શું છે? સોડિયમ પોટેશિયમ પંપ છે. ઇટ્સ અ પ્રોટીન, અને આ પ્રોટીન કેરિયર પ્રોટીન થ્રુ સોડિયમ અને પોટેશિયમની મૂવમેન્ટ થાય છે અક્રોસ ધ સેલ મેમ્બ્રેન. It is also called as sodium potassium ATPase pump or sodium potassium ATPase. This pump transport sodium from inside to outside and the cell
the potassium from outside to inside acid. Now this is very important. ઓલમોસ્ટ બધા છોકરા આ સેન્ટેન્સમાં ઘણા કન્ફ્યુઝ થાય છે. એટલે આ પંપનું મેઇન કામ શું છે? તો આ પંપ શું કરશે? તો ત્રણ સોડિયમના મોલેક્યુલ્સને સેલની અંદરથી સેલની બહાર તરફ લઈ જવાનું અને બે પોટેશિયમને સેલની બહાર હશે તો તેનાથી સેલની અંદર લાવવાનું કામ કરશે. અને આ પંપ મતલબ સોડિયમ પોટેશિયમ એટીપેઝ ધીસ પંપ ઇઝ પ્રેઝન્ટ ઇન ઓલ ધ સેલ્સ ઓફ ધ બોડી. બધા સેલ આપણી બોડીમાં જેટલા પણ સેલ છે એ બધાનામાં સોડિયમ પોટેશિયમ પંપ અવેલેબલ છે. એન્ડ ધીસ પંપ ઇઝ રિસ્પોન્સિબલ ફોર ધ ડિસ્ટ્રીબ્યુશન ઓફ ધ સોડિયમ એન્ડ પોટેશિયમ આયન અક્રોસ ધ સેલ મેમ્બ્રેન એન્ડ ડેવલપમેન્ટ ઓફ ધ રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેશિયમ. પ્રોપરલી ડિસ્ટ્રીબ્યુટ કરવા માટે સોડિયમ એન્ડ પોટેશિયમને સેલ મેમ્બ્રેન ઉપર આ પંપ બહુ જ રિક્વાયર્ડ છે અને રેસ્ટિંગ મેમ્બ્રેન પોટેન્શિયલને ડેવલપ કરવા માટે પણ ધીસ પંપ ઇઝ રિક્વાયર્ડ. હવે એનું સ્ટ્રક્ચર કઈ રીતના છે એ જોઈ લઈએ. સો કેરિયર પ્રોટીન ઓફ ધેટ constitute sodium potassium pump is made up of two protein subunit molecules. One is alpha subunit and another is beta subunit. मतलब આનો જો કેરિયર પ્રોટીન છે ને એ બે સબયુનિટનું બનેલું છે. એક છે આલ્ફા સબયુનિટ અને બીજું છે બીટા સબયુનિટ. ટ્રાન્સપોર્ટ ઓફ ધ સોડિયમ એન્ડ પોટેશિયમ occurs only in alpha subunit. मतलब આ જે ડાયાગ્રામ દેખાય છે ને એ કોનો છે? તો આલ્ફા સબયુનિટનો છે. કેમ કે બીટા સબયુનિટ ઇઝ ગ્લાયકોપ્રોટીન અને ઇટ્સ ફંક્શન ઇઝ નોટ ક્લિયર. અત્યાર સુધી એના ફંક્શન શું છે ક્લિયર થયું નથી. તો આપણે સમજીએ કે આલ્ફા સબયુનિટ કઈ રીતનું એનું સ્ટ્રક્ચર છે. સો આલ્ફા સબયુનિટ ઓફ ધ સોડિયમ પોટેશિયમ પંપ હેઝ ગોટ 6 સાઇડ. કેટલી સાઇડ છે? 6. ડાયાગ્રામમાં જોઈએ તો આ 3 અહીંયા, 2 અહીંયા અને આ એક, એવી રીતના 6 થાય. So there is a receptor site for the sodium ion on the inner surface of the sodium of the protein molecules. આ protein moleculesમાં અંદરની સાઈડ જે intracellular fluid છે એ સાઈડ 3 receptor site હોય છે. કોના માટે? તો સોડિયમ માટે. 2 receptor site of potassium, બે પોટેશિયમ માટેની સાઈડ છે જે એક્સ્ટ્રાસેલ્યુલર ફ્લુઇડ તરફ ફેસ કરેલો હોય છે એનો, રાઈટ. અને વન સાઇડ ફોર એન્ઝાઇમ એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટેઝ. એટીપીનો જે એન્ઝાઇમ છે એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટેઝ તેના માટે એક સાઇટ હોય છે, રાઈટ, વિચ ઇઝ નોટ ધ સાઇટ ફોર ધ વિચ ઇઝ નિયર ધ સાઇટ ફોર સોડિયમ. સોડિયમની જે સાઇટ છે એની નજીક હોય છે. તો ખ્યાલ આવી ગયો એના સ્ટ્રક્ચરમાં કે સોડિયમ પોટેશિયમ પંપ છે જેનું સ્ટ્રક્ચરમાં ઇન્ટ્રાસેલ્યુલર ફ્લુઇડની તરફ સોડિયમ માટે 3 રિસેપ્ટર સાઇડ, એક્સ્ટ્રાસેલ્યુલર ફ્લુઇડ તરફ પોટેશિયમ માટે 2 રિસેપ્ટર સાઇડ અને એક રિસેપ્ટર સાઇડ એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટેઝ માટે જે સોડિયમ રિસેપ્ટર્સની નજીક હોય છે, રાઈટ. હવે મિકેનિઝમ કઈ રીતના આ પંપ કામ કરશે. સો 3 sodium ion from the cell get attached to the receptor site of the sodium ion of the inner surface of the carrier protein. Carrier પ્રોટીનની ઇનર સરફેસ ઉપર 3 સોડિયમના આયન અટેચ થશે. Now 2 potassium ion outside the cell bind to the receptor site of the potassium ion located on the outer surface of the carrier protein. જે outer surface છે ત્યાં 2 પોટેશિયમના આયન છે તે અટેચ થશે. Now binding of the sodium and potassium ion to the carrier protein activate the enzyme ATPase. હવે જ્યારે આ સાઈડ 3 સોડિયમના અને બહારની સાઈડ પર પોટેશિયમના આયન અટેચ થશે એટલે શું થશે? એન્ઝાઇમ એટીપેઝ છે એ એક્ટિવેટ થશે અને તે શું કરશે? તો બ્રેકડાઉન ઓફ એટીપી ઇન્ટુ એટીપી એડિનોસાઇન ડાયફોસ્ફેટમાં એનું બ્રેકડાઉન કરશે અને વન હાઈ એનર્જી ફોસ્ફેટ વિલ બી રિલીઝ. નાવ એનર્જી જે મળી, એક ફોસ્ફેટ રિલીઝ થયો અને એનર્જી મળી. So now the energy liberated causes some conformational changes in the molecules of the carrier protein, and because of this outer surface will face the inner surface and inner surface will face the outer surface.
right? Now dissociation and release of the ion take place so that the sodium ion are released outside the cell and release of potassium ion are released inside the cell. એટલે બે પોટેશિયમના આયન સેલની અંદર રિલીઝ થશે અને 3 સોડિયમના આયન સેલની બહાર રિલીઝ થશે. Exact mechanism involved in the dissociation and release of the ion are not known. ક્લિયર નથી કે રિલીઝ માટે કઈ મિકેનિઝમ છે, રાઈટ? તો આપણે જોઈ લીધું સ્ટ્રક્ચર કે સોડિયમ પોટેશિયમ પંપમાં સ્ટ્રક્ચર કેવું છે. તો 3 સોડિયમના આયન સેલ ઇન્ટ્રાસેલ્યુલર ફ્લુઇડ તરફ એટલે સેલની અંદર તરફ, 2 પોટેશિયમના આયન એક્સ્ટ્રાસેલ્યુલર ફ્લુઇડ તરફ મતલબ કે સેલની બહારની તરફ હોય છે. અને 1 છે સોડિયમ એટીપીસ માટે એન્ઝાઇમ માટેનું સાઇટ, રાઈટ? હવે શું થશે કે બહારની તરફ જે રિસેપ્ટર સાઇટ છે ત્યાં જ્યારે સોડિયમના બે મોલેક્યુલ્સ અટેચ થશે અને સેલની અંદર સોડિયમના 3 મોલેક્યુલ્સ અટેચ થશે ત્યારે આ પંપ એક્ટિવેટ થશે અને એટીપીમાંથી એડીપી બનશે અને એક હાઈ એનર્જી ફોસ્ફેટ રિલીઝ થશે અને એના લીધે 3 સોડિયમના મોલેક્યુલ્સ એ એક્સ્ટ્રાસેલ્યુલર ફ્લુઇડ તરફ ફેસ કરશે અને 3 પોટેશિયમના મોલેક્યુલ્સ ઇન્ટ્રાસેલ્યુલર ફ્લુઇડ તરફ આવશે અને રિલીઝ થશે, રાઈટ? અને આ ટાઈપના પંપ આપણી બોડીમાં જેટલા પણ સેલ છે તે બધા સેલની અંદર આ રીતના સોડિયમ પોટેશિયમ પંપ અવેલેબલ છે. અને ડિસોસિએશન કઈ રીતના થાય છે, એમાં કઈ મિકેનિઝમ ઇન્વોલ્વ છે તે અત્યાર સુધી જાણી શકાયું નથી. નાઉ ઇલેક્ટ્રોજેનિક એક્ટિવિટી ઓફ ધ સોડિયમ પોટેશિયમ પંપ આ પણ તમને એઝ અ શોર્ટ નોટ એક્ઝામમાં આવી શકે, રાઈટ? સો સોડિયમ પોટેશિયમ પંપ આપણે એઝ ડિસ્કસ્ડ અર્લિયર કે સોડિયમ પોટેશિયમ પંપનું કામ શું છે. તો ઇટ મૂવ 3 સોડિયમ આયન ફ્રોમ આઉટસાઇડ સેલ outside the cell. 3 સોડિયમના આયનને સેલની બહાર મોકલે છે અને 2 પોટેશિયમના આયનને સેલની અંદર લાવે છે. અને સોડિયમ પણ પોઝિટિવલી ચાર્જ છે, પોટેશિયમ પણ. પોટેશિયમના બે જ મોલેક્યુલ સેલની અંદર આવશે પણ 3 પોઝિટિવલી ચાર્જ આયન સેલની બહાર જશે, રાઈટ? તો એવરી ટાઈમ જ્યારે પંપ કામ કરશે તો એક પોઝિટિવલી ચાર્જ આયન સેલની અંદરથી ઘટશે અને સેલની અંદર નેગેટિવિટીને ક્રિએટ કરશે. તો જે આ મિકેનિઝમ છે તેને કહેવામાં આવે છે, આ જે એક્ટિવિટી છે સોડિયમ પોટેશિયમ પંપની જેને કહેવામાં આવે છે ઇલેક્ટ્રોજેનિક એક્ટિવિટી ઓફ ધ સોડિયમ પોટેશિયમ પંપ. આપણે એક વખત વાંચી જઈએ. સો ધીસ Thus, when the pump works once, જ્યારે પણ પંપ એકવાર કામ કરે તો there is a net loss of one positively charged ion from the cell. Continuous activity of sodium potassium pump causes reduction. Now continuous થયા કરશે તો number of positively charged ions inside the cell સેલની અંદરથી બહુ બધા પોઝિટિવલી ચાર્જ આયન એ બહાર જતા રહેશે, રાઈટ? અને સેલની અંદર શું ઇન્ક્રીઝ ધ નેગેટિવિટી ઇનસાઇડ ધ સેલ, સેલની અંદર નેગેટિવિટી ક્રિએટ થશે અને આ એક્ટિવિટીને કહેવામાં આવે છે ઇલેક્ટ્રોજેનિક એક્ટિવિટી ઓફ ધ સોડિયમ પોટેશિયમ પંપ. આ તો આપણે જોયું કે સોડિયમ પોટેશિયમનું કામ શું છે અને કઈ રીતના સોડિયમ અને પોટેશિયમનું ટ્રાન્સપોર્ટ થાય છે. તો આપણે શું ડિસ્કસ કર્યું કે સોડિયમ અને પોટેશિયમનું ટ્રાન્સપોર્ટ સોડિયમ પોટેશિયમ પંપ થ્રુ થાય છે અને સોડિયમ પોટેશિયમ પંપનું સ્ટ્રક્ચર એવું હોય છે કે જેમાં 3 ઇનર સરફેસ ઉપર 3 સોડિયમ માટેના અને આઉટર સરફેસ ઉપર 2 પોટેશિયમ માટેની રિસેપ્ટર સાઇડ હોય છે અને પંપ જ્યારે એક વખત કામ કરે તો 3 સોડિયમના આયનને બહાર લઈ જાય છે અને 2 પોટેશિયમના આયનને અંદર લાવે છે. પરંતુ એવરી ટાઈમ there is a net loss of one positively charged ion. સો તેના લીધે સેલની અંદર નેગેટિવિટી ક્રિએટ થાય છે અને આ એક્ટિવિટીને કહેવામાં આવે છે ઇલેક્ટ્રોજેનિક એક્ટિવિટી ઓફ ધ સોડિયમ પોટેશિયમ પંપ. હવે સોડિયમ પોટેશિયમ સિવાય કેલ્શિયમનું પણ ટ્રાન્સપોર્ટ થાય છે. તો કેલ્શિયમનું ટ્રાન્સપોર્ટ કઈ રીતના થશે? સો કેલ્શિયમ ઇઝ એક્ટિવલી ટ્રાન્સપોર્ટ ફ્રોમ ધ ઇનસાઇડ ટુ ધ આઉટસાઇડ ધ સેલ બાય ધ કેલ્શિયમ પંપ. હવે એને કોણ કરશે મૂવમેન્ટ? તો કેલ્શિયમ પંપ થ્રુ થશે,
Now, calcium pump is operated by the separate carrier protein. Energy is obtained from the ATP by the catalytic activity of the ATPs. Energy આમાં પણ ATP નું breakdown, catalytic मतलब breakdown થવું. ATP નું breakdown થઈને energy liberate થશે. Now, calcium pump are also present in some organelles. હવે calcium pump ક્યાં present છે? તો અમુક organellesમાં તો sarcoplasmic reticulumમાં. Sarcoplasmic reticulum મતલબ endoplasmic reticulum જેવી રીતના બધા સેલમાં હોય છે તેવી જ રીતના મસલના સેલમાં sarcoplasmic reticulum હોય છે. તો ત્યાં કેલ્શિયમ સ્ટોર હોય છે અને ત્યાં આ કેલ્શિયમ પંપ હોય છે. અને બીજું ક્યાં હોય છે તો માઇટોકોન્ડ્રિયા ઓફ ઓલ ધ સેલ, બધા સેલમાં જે માઇટોકોન્ડ્રિયા હોય છે ત્યાં પણ કેલ્શિયમનો પંપ અવેલેબલ છે. એન્ડ ધીસ પંપ મૂવ ધ કેલ્શિયમ ઇન્ટુ ધ ઓર્ગેનલ્સ. આ પંપનું કામ શું છે તો કેલ્શિયમને ઓર્ગેનલ્સમાં મૂવ કરવાનું છે. રાઈટ. નાઉ આ જે રીતના કેલ્શિયમ માટે કેલ્શિયમ પંપ છે તેવી જ રીતના જ્યારે હાઇડ્રોજનનો ટ્રાન્સપોર્ટ થશે તો એ હાઇડ્રોજન પંપ થ્રુ થશે. So hydrogen ion is actively transported across the cell membrane by the carrier protein called hydrogen pump. It is obtained energy from the ATP by the activity of the ATPase. એમાં પણ ATPase એન્ઝાઇમ છે એના થ્રુ એટીપીમાંથી એડીપીમાં કન્વર્ઝન થશે અને ફોસ્ફેટ રિલીઝ થશે અને એનર્જી આપણે લઈ શકશું. એન્ડ ધ હાઇડ્રોજન પંપ દેટ are present in two important organs have some functional significance. અને જે હાઇડ્રોજન પંપ છે ને આપણા બોડીના મેઇન બે ઇમ્પોર્ટન્ટ ઓર્ગનમાં અવેલેબલ છે. આ પણ તમને એઝ અ 1 માર્ક ક્વેશ્ચન એક્ઝામમાં આવી શકે. સો કયા છે તો એક સ્ટમક અને કિડની, આ બંને જે ઓર્ગન છે તેના સેલની અંદર હાઇડ્રોજન પંપ આવેલો હોય છે. સો ઇન સ્ટમક હાઇડ્રોજન પંપ ઇન ધ parietal cell of the gastric gland. ગેસ્ટ્રિક ગ્લેન્ડમાં જે પરાઇટલ સેલ છે તે એ સેલની મેમ્બ્રેન ઉપર હાઇડ્રોજન પંપ આવેલો હોય છે. અને એનું ફંક્શન શું છે તો એનું ફંક્શન છે કે ઇન્વોલ્વ ઇન ધ ફોર્મેશન ઓફ ધ હાઇડ્રોક્લોરિક એસિડ, અને એનું ફંક્શન છે હાઇડ્રોક્લોરિક એસિડ બનાવવામાં હેલ્પ કરે છે. Now second hydrogen pump is available in the kidney. Now hydrogen pump in the epithelial cell of the distal convoluted tubules and collecting ducts are involved in the secretion of the hydrogen ion from the blood into the urine. Secondary જે હાઇડ્રોજન પંપ છે એ કિડનીમાં આવેલું છે. જે distal convoluted tubules જે એપિથેલિયલ સેલ છે, રાઈટ, જે ડિસ્ટલ કોન્વોલ્યુટેડ ટ્યુબ્યુલ્સ છે અને આ રિંગના જે એપિથેલિયલ સેલ આવેલા હોય છે ત્યાં હાઇડ્રોજન પંપ અવેલેબલ હોય છે. રાઈટ. અને એનું કામ છે સિક્રેશન ઓફ ધ હાઇડ્રોજન ફ્રોમ ધ બ્લડમાંથી હાઇડ્રોજનને સિક્રેટ કરીને યુરિનમાં સિક્રેટ કરવું. રાઈટ. સો ધીસ ઇઝ ઓલ અબાઉટ ધ પ્રાઇમરી એક્ટિવ ટ્રાન્સપોર્ટ. ફરીથી એક વખત રિવાઇઝ કરી લઈએ તો એક્ટિવ ટ્રાન્સપોર્ટ શું છે તો ઇટ્સ અ મૂવમેન્ટ ઓફ અ સબસ્ટન્સ અગેન્સ્ટ ધ કેમિકલ ઓર ઇલેક્ટ્રોકેમિકલ ગ્રેડિયન્ટ. અને ફર્સ્ટ વોટ ઇઝ એક્ટિવ ટ્રાન્સપોર્ટ, તો જ્યારે પણ, અને કઈ રીતના મિકેનિઝમ મતલબ કામ કઈ રીતના કરશે તો આવી રીતના કેરિયર પ્રોટીન હોય છે તો જે પણ સબસ્ટન્સને મૂવ થવાનું હશે એ સેલ મેમ્બ્રેન પાસે આવશે, સબસ્ટન્સ પ્રોટીન કોમ્પ્લેક્સ બનાવશે અને સેલની અંદર રિલીઝ થશે. અને આવી રીતના કયા સબસ્ટન્સ છે જે ટ્રાન્સપોર્ટ થઈ શકે છે તો આયોનિક ફોર્મમાં છે સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમ, હાઇડ્રોજન ક્લોરાઇડ એન્ડ આયોડાઇડ, અને નોન આયોનિક ફોર્મમાં છે ગ્લુકોઝ, અમાઇનો એસિડ એન્ડ યુરિયા. આપણે જોયું કે પ્રાઇમરી એક્ટિવ ટ્રાન્સપોર્ટ એન્ડ સેકન્ડરી એક્ટિવ ટ્રાન્સપોર્ટ. તેવા પ્રાઇમરી એક્ટિવ ટ્રાન્સપોર્ટમાં આપણે સમજ્યા કે કોઈપણ આયનનું મૂવમેન્ટ થશે ત્યારે એનર્જી એટીપીને બ્રેકડાઉન કરશે અને લેવામાં આવશે. અને આવી રીતના પ્રાઇમરી એક્ટિવ ટ્રાન્સપોર્ટ થ્રુ સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમ અને હાઇડ્રોજન અને ક્લોરાઇડને ટ્રાન્સપોર્ટ કરવામાં આવે છે અક્રોસ ધ સેલ મેમ્બ્રેન. હવે એમાં જોઈએ કે સોડિયમ પોટેશિયમના મૂવમેન્ટ માટે સોડિયમ પોટેશિયમ પંપ હોય છે.
જે 3 પોઝિટિવલી ચાર્જ સોડિયમના આયનને સેલની બહાર મોકલે છે અને 2 પોઝિટિવલી ચાર્જ પોટેશિયમ આયનને સેલની અંદર આવે છે. તો જ્યારે પણ સોડિયમ પોટેશિયમ પંપ કામ કરશે તો એક પોઝિટિવલી ચાર્જ આયનનો નેટ લોસ થશે અને તેના લીધે સેલની અંદર નેગેટિવિટી ક્રિએટ થશે, જેને કહેવામાં આવે છે ઇલેક્ટ્રોજેનિક એક્ટિવિટી. રાઈટ, અને એ જ રીતના કેલ્શિયમનો પંપ આવેલો હોય છે, જે મેઇનલી આવેલો હોય છે માઇટોકોન્ડ્રિયામાં અને સાર્કોપ્લાઝમિક રેટિક્યુલમમાં, અને એ પણ કેલ્શિયમના મૂવમેન્ટ માટે ઇમ્પોર્ટન્ટ છે. એવી જ રીતના હાઇડ્રોજન પંપ છે. મેઇનલી હાઇડ્રોજનનો પંપ સ્ટમકમાં અને કિડનીમાં આવેલો હોય છે. સ્ટમકમાં એ પેરાઇટલ સેલમાં આવેલો હોય છે અને કિડનીમાં એ એપિથેલિયસ સેલમાં આવેલો હોય છે, અને તેનું મેઇન ફંક્શન છે હાઇડ્રોજન આયનનું સિક્રેશન કરવાનું. This is all about the primary active transport. Thank you.